વિક્રમ સંવત 2080 વર્ષ ભાવનગર, બોટાદ, ગુજરાત અને સમગ્ર દેશ માટે ખૂબ ફળદાયી નીવડે, સુખ સમૃદ્ધિથી ભરપૂર રહે અને જે રીતે અત્યારે માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારત દેશનું નવીન નિર્માણ થઈ રહ્યું છે અને ભારત છે એ વિશ્વગુરુ તરફ કદમ માંડી રહ્યો છે. એક વખત આપણો દેશ છે વિશ્વગુરુ હતો અને ફરી વખત માનનીય મોદીજીના નેતૃત્વમાં અત્યારે વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યો છે. ત્યારે આપણી જે આ વિશ્વગુરુ બનવા તરફની ગતિ છે એ ખૂબ ઝડપથી આગળ વધે, દેશના 140 કરોડ નાગરિકોનું જીવન સુખમય બને, છેવાડાના માનવી સુધી અંધકારમાંથી પ્રકાશ ફેલાય એ રીતે દેશ અત્યારે આગળ વધી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશવાસીઓને હું નવા વર્ષની એટલે કે વિક્રમ સંવત 2080ની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. વિક્રમ સંવત 2080નું નવું વર્ષ સૌ નગરજનો અને ગુજરાતવાસીઓને, સમગ્ર ભારતીયોને, વિશ્વમાં વસતા સૌ ભારતીયોને વિક્રમ સંવત 2080ના વર્ષની, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. દિવ્યના ભવ્ય રામ મંદિરનું નિર્માણ 22 જાન્યુઆરીએ નવા વર્ષે થવાનું છે. આપણા આરાધ્ય દેવ ભગવાન રામ, મર્યાદા પુરુષોત્તમ રામ, એમનું દિવ્ય અને ભવ્ય મંદિર આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ભારત સરકારના પ્રયાસો થઈ રહ્યું છે. ત્યારે એક નવું સપનું, સોનેરું સપનું એ નવા સૂર્યના કિરણો સાથે ઉગવાનું છે. ત્યારે સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. ભગવાન સૌની મનોકામના પૂર્ણ કરે, તંદુરસ્તી, સમૃદ્ધિ અને સૌને સુખ પ્રાપ્ત કરાવે એવી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારત માતા કી જય.